હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું બાળકોથી લઈ મોટા બધાને પસંદ આવે તેવી એકદમ ટેસ્ટી મેગી મસાલા કરીની રેસીપી। તો એકદમ પરફેક્ટ રીતે આપણે બનાવીશું। તો આ રીતે બનાવશો તો બિલકુલ તમારી મેગી એકબીજા સાથે ચોંટશે નહીં અને એકદમ પરફેક્ટ બનશે। અને વેજીટેબલ્સનો ઉપયોગ કરીને બનાવીશું એટલે ખાવા માટે પણ હેલ્ધી રહેશે। તો ચાલો બનાવીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સમાં શેર કરજો। અને જો તમને મારી રેસીપીઓ સારી લાગતી હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। સૌથી પહેલાં તો આપણે ગેસ ઉપર એક પેન રાખીશું અને તેમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું। તો અહીંયા આપણે વધારે પડતા તેલનો ઉપયોગ બિલકુલ પણ નહીં કરીએ। તેલ સારી રીતે ગરમ થઈ જાય એટલે તેમાં એક મીડિયમ સાઇઝની ઝીણી કટ કરેલી ડુંગળી ઉમેરીશું। ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું, મિક્સ કરીશું અને ડુંગળીને આપણે લગભગ 1 થી 2 મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ પર સાતળીશું। તો અહીંયા ડુંગળી તમારે બ્રાઉન ના થઈ જાય એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું। હલકી આપણી કચાશ ડુંગળીની દૂર થાય ત્યાં સુધી જ આપણે તેને સાતળીશું। તો લગભગ મેં ડુંગળીને 1 થી 2 મિનિટ માટે સાતળી લીધી છે। હવે તેમાં બાકીની વસ્તુ ઉમેરીશું। 5 થી 6 જેટલી લસણની કળીને આપણે આ રીતે ઝીણી કટ કરીને ઉમેરીશું। એક મીડિયમ સાઇઝના લીલા મરચાંને આ રીતે ઝીણું કટ કરી ઉમેરીશું। મિક્સ કરીશું અને લસણ અને મરચાંને પણ આપણે સારી રીતે મિક્સ કરીને 1 મિનિટ માટે સાતળીશું। તો અહીંયા જો તમને મેગીમાં આદુનો ટેસ્ટ પસંદ હોય તો તમે 1 ઇંચ જેટલા આદુના ટુકડાને એકદમ ઝીણું ઝીણું કટ કરીને પણ ઉમેરી શકો છો। તો ડુંગળી, લસણ અને મરચાંને સતળાતા 1 થી 2 મિનિટ જેવો સમય થઈ ગયો છે। હવે તેમાં વેજીટેબલ્સ ઉમેરીશું। તો અહીંયા મેં 3 ટેબલ સ્પૂન જેટલું ઝીણું કટ કરેલું કેપ્સિકમ અને 3 ટેબલ સ્પૂન જેટલું ઝીણું કટ કરેલું ગાજર લઈ લીધું છે। મિક્સ કરીશું અને ગાજર અને કેપ્સિકમ હલકા સોફ્ટ થાય ત્યાં સુધી તેને પણ મીડિયમ ગેસની ફ્લેમ પર સાતળીશું। તો અહીંયા વેજીટેબલ્સ તમે તમારી પસંદ પ્રમાણે વધુ કે ઓછા કરી શકો છો, પણ આ રીતે મેગી મસાલા કરી બનાવવામાં કેપ્સિકમ અને થોડા ગાજરનો ઉપયોગ કરવાથી તમારી મેગી ખાવામાં એકદમ ટેસ્ટી લાગશે અને શરીર માટે હેલ્ધી પણ રહેશે। તો કેપ્સિકમ અને ગાજર બંનેને લગભગ સતળાતા 2 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કેપ્સિકમ અને ગાજર આપણા હલકા સતળાઈ ગયા છે। આપણે તેને વધારે પડતા ઓવરકુક નથી કરવાના, હલકા ક્રન્ચી રહે એ જ રીતે રાખીશું। હવે તેમાં 2 મીડિયમ સાઇઝના ઝીણા કટ કરેલા ટામેટાં ઉમેરીશું। ટામેટાનું પ્રમાણ આપણે થોડુંક વધારે રાખીશું એટલે આપણી કરી એકદમ ટેસ્ટી બનશે। મિક્સ કરીશું અને તેને પણ 1 મિનિટ માટે સાતળીશું। તો ટામેટાને પણ મેં 1 મિનિટ માટે સાતળી લીધા છે। હવે તેમાં વટાણા ઉમેરીશું। તો અહીંયા મેં 1/4 કપ જેટલા વટાણાને 3 થી 4 મિનિટ માટે બાફીને લઈ લીધા છે એટલે તેને કૂક થવામાં એકદમ ઓછો સમય લાગશે। અહીંયા તમે ફ્રોઝન વટાણાનો ઉપયોગ પણ કરી શકો છો અને ફ્રેશ વટાણાનો પણ ઉપયોગ કરી શકો છો, પણ ફ્રેશ વટાણાનો તમે ઉપયોગ કરશો તો તેને કૂક થવામાં વધારે સમય લાગશે એટલે મેં તેને 3 થી 4 મિનિટ માટે બાફી લીધા છે એટલે ઝડપથી કૂક થઈ જશે। અને વટાણાને પણ મેં 1 મિનિટ માટે સાતળી લીધા છે। હવે આપણે તેમાં મસાલા ઉમેરીશું। અડધી ટીસ્પૂન કે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું। મીઠું આપણે ફક્ત વેજીટેબલ્સના માપનું જ ઉમેરવાનું છે। 1/4 ટીસ્પૂન જેટલો શેકેલા જીરાનો પાવડર, અડધી ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીશું। 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીશું। 1 ટીસ્પૂન ધાણા પાવડર અને 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું। હળદર આપણે એકદમ ઓછી રાખીશું। મિક્સ કરીશું અને બધા મસાલાને પણ આપણે 1 મિનિટ માટે સાતળીશું। તો અહીંયા મસાલાને પણ મેં મિક્સ કરીને 1 મિનિટ માટે સાતળી લીધા છે અને તમે જોઈ શકો છો આપણા મસાલામાંથી એકદમ સરસ રીતે તેલ સેપરેટ થઈ ગયું છે। તો આપણે ટામેટાને હજી પણ થોડાક વધારે સોફ્ટ કરવાના છે। તો તેમાં 1/4 કપ જેટલું પાણી ઉમેરીશું। મિક્સ કરીશું સારી રીતે અને તેને ઢાંકીને આપણે 2 મિનિટ માટે કૂક કરીશું એટલે આપણા ટામેટા પણ હલકા સોફ્ટ થઈ જશે અને આપણા વટાણા પણ એકદમ સરસ રીતે કૂક થઈ જશે। તો આ રીતે મેં મિક્સ કરી લીધું। હવે આપણે તેને ઢાંકીને 2 મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ પર થવા દઈશું। વેજીટેબલ્સને કૂક થતાં લગભગ 2 મિનિટ જેવો સમય થઈ ગયો છે। હવે ઢાંકણ હટાવીને આપણે ચેક કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આપણા વેજીટેબલ્સ અને મસાલામાંથી તેલ સેપરેટ થઈ ગયું છે। એકવાર બધા જ વેજીટેબલ્સને આપણે સારી રીતે મિક્સ કરીશું અને ત્યાર પછી આપણે તેમાં કરી માટે પાણી ઉમેરીશું। આજે આપણે સિમ્પલ મેગી નથી બનાવવાની, આજે આપણે મેગી મસાલા કરી બનાવવાની છે। તો કરી માટે આપણે પાણીનું પ્રમાણ થોડુંક વધારે રાખીશું। તો અહીંયા હું 2 મેગી પેકેટ્સમાંથી મેગી બનાવવાની છું તો તેના માટે આપણે 4 કપ જેટલું પાણી ઉમેરીશું। આપણે જે સિમ્પલ મેગી બનાવતા હોઈએ છીએ તેમાં 1 મેગી પેકેટ્સ માટે આપણે 1 કપ પાણીનો ઉપયોગ કરતા હોઈએ છીએ। તો અહીંયા આપણે ડબલ પાણીનો ઉપયોગ કરીશું એટલે મેગી મસાલા કરી એકદમ ટેસ્ટી બનશે। તો અહીંયા મેં 4 કપ જેટલું પાણી ઉમેરી દીધું છે।
મિક્સ કરીશું સારી રીતે અને આપણા પાણીમાં એક બોઇલ આવે ત્યાં સુધી આપણે તેનો વેટ કરીશું. તો અહીંયા થોડીક જ વારમાં તમે જોઈ શકો છો આપણા પાણીમાં એકદમ સરસ રીતે બોઇલ આવી ગયો છે. તો હવે તેમાં ટેસ્ટ મેકર એટલે કે મેગી પેકેટ્સના અંદર જે મસાલો આવતો હોય છે તે 2 પેકેટ્સ આપણે આ રીતે પાણીમાં ઉમેરીશું. બધા જ મસાલાને આપણે પાણીમાં એકદમ સરસ રીતે મિક્સ કરીશું અને મિક્સ થઈ જાય એટલે હવે આપણે તેમાં મેગી ઉમેરીશું. તો અહીંયા મેં 2 મેગી પેકેટ્સનો ઉપયોગ કરેલો છે. તો આ રીતે આપણે મેગી પાણીમાં ઉમેરીશું અને શરૂઆતમાં આપણે ગેસની ફ્લેમ હાઈ રાખીશું અને તેને બિલકુલ પણ આપણે ટચ નથી કરવાનો. 1 થી 2 મિનિટ માટે આપણે મેગીને તેની જાતે જ હલકી સોફ્ટ થવા દઈશું. તો લગભગ 1 થી 2 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણી મેગી હલકી એવી સોફ્ટ થઈ ગઈ છે. તો હવે તેમાં 3 ટેબલસ્પૂન ટોમેટો સોસ ઉમેરીશું. આ રીતે ટોમેટો સોસ ઉમેરવાથી આપણી મેગી ખાવામાં એકદમ ટેસ્ટી લાગશે. તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. અને હવે આપણે એકદમ હળવા હાથેથી સોસને મિક્સ કરીને મેગીને સેપરેટ કરી લઈશું. તો અહીંયા શરૂઆતમાં તમારે મેગી ડાયરેક્ટ જ આખી ઉમેરી દેવાની છે અને ત્યાર પછી હલકી સોફ્ટ થાય એટલે આ રીતે આપણે સ્પેચ્યુલા કે ચમચાની મદદથી તેને સેપરેટ કરીશું. મેગીનો આપણે ભૂકો નથી કરવાનો. આ રીતે આપણે તેને આખી મેગી રાખીશું એટલે એકદમ છૂટી છૂટી મેગી બનીને તૈયાર થશે. અને મેગીને હવે આપણે હાઈ ગેસની ફ્લેમ પર આ જ રીતે ચલાવતા જઈને કૂક કરી લઈશું. તો અહીંયા મેગીને તમારે ઢાંકીને કૂક નથી કરવાની, નહીં તો તમારી મેગી એકબીજા સાથે ચીપકી જશે અને ખાવામાં સારી નહીં લાગે. તો આ જ રીતે આપણે હાઈ ગેસની ફ્લેમ પર ચલાવતા જઈને 2 થી 3 મિનિટ માટે મેગીને કૂક કરી લઈશું. તો લગભગ મેં મેગીને 3-1 મિનિટ માટે હાઈ ગેસની ફ્લેમ પર કૂક કરી લીધી છે અને તમે જોઈ શકો છો આપણી મેગી એકદમ પરફેક્ટ રીતે કૂક થઈ ગઈ છે અને એકબીજા સાથે બિલકુલ પણ ચીપકતી નથી. તો આજે આપણે મસાલા કરી બનાવીએ છીએ. તો તેના માટે તમારે પાણી બધું શોષાઈ ના જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. એટલા માટે જ આપણે પહેલાંથી જ પાણીનું પ્રમાણ થોડુંક વધારે રાખેલું. તો આનાથી વધારે આપણે મેગીને બિલકુલ પણ ઓવરકૂક નહીં કરીએ. તો હવે ગેસની ફ્લેમ આપણે ઓફ કરી દઈશું અને હવે ઉપરથી આપણે થોડાક ઝીણા કટ કરેલા લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. મિક્સ કરી દઈશું સારી રીતે અને ગરમા ગરમ મેગી હોય ત્યારે તમારે તેને સર્વ કરવાની એટલે ખાવામાં બહુ ટેસ્ટી એવી લાગશે. તો આજે આપણે વેજીટેબલ્સનો ઉપયોગ કરીને આ મેગી મસાલા કરી બનાવી છે એટલે બાળકોથી લઈ મોટા બધાને બહુ જ પસંદ આવશે અને ખાવામાં એકદમ ટેસ્ટી એવી લાગશે. તો તમે ક્યારે આ રીતે એકદમ ઝડપથી બની જાય તેવી મેગી મસાલા કરીની રેસીપી ના બનાવી હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. એકદમ ઝડપથી બની જાય છે અને ખાવામાં પણ બહુ ટેસ્ટી એવી લાગશે. તો આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.